સાબરકાંઠાથી વધુ એક મહત્વના સમાચાર આવે છે। ઈડરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો। 2 ઇંચ વરસાદમાં રહેણાંક મકાનમાં ભરાયા પાણી। પાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5માં ભરાયા વરસાદી પાણી। પાલિકાના ઉપપ્રમુખના વોર્ડ વિસ્તારમાં પાણી ભરાતા હાલાકી। સ્થાનિક રહીશો પાણીના નિકાલના અભાવ વચ્ચે થઈ રહ્યા છે પરેશાન। રહેણાંક મકાનમાં પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષ। સ્થાનિક રહીશોએ પાલિકા તંત્ર સામે ઠાલવ્યો રોષ। માત્ર 2 ઇંચ વરસાદમાં પાણી ભરાતા સ્થાનિકો આક્રમક। પ્રજાતંત્ર જોડે મદદની રાહ જોઈ રહી છે। શું ખબર હવે તંત્ર મદદ કરે છે કે નહીં? અહેવાલ અકબર માશી। नगरपालिका में गैरकायदेसर बांधकाम करने के पानी मजा चार बुने घर में पानी पी गए। हाँ आयो